42માં ક્વેશ્ચનમાં પેટર્ન ખૂટતી છે, એ આપણે પૂરી કરવાની છે, બરાબર છે। અહીંયા લાસ્ટ એક જ સંખ્યા આપણે લખવાની બાકી છે, બરાબર છે। પેટર્ન શું છે તો કે આંકડો વધતો જાય છે, બધી સંખ્યાનો 11 સાથે જ ગુણાકાર છે। પહેલાં ખાલી 88 છે, પછી 968 આવ્યા, હવે 9, 6 અને 8 છે, એની વચ્ચે 7, 7, 7, 7 વધતા જશે, બરાબર છે। તો પહેલાં અહીંયા એક વાર 7 આવ્યા, પછી 2 વાર 7, હવે અહીંયા પાછો એક આંકડો વધી ગયો એટલે 7 કેટલી વખત આવી જશે? 3 વખત, બરાબર। 43માં ક્વેશ્ચનમાં તમને કીધું છે કે ખરેખર ગુણાકારની ક્રિયા કર્યા વિના જ નીચેની સંખ્યાઓનો વર્ગ શોધો, બરાબર છે। હવે અહીંયા આપણે સંખ્યાઓનો વર્ગ શોધવાનો છે। હવે આ સંખ્યાનો વર્ગ કઈ રીતના શોધવાનો છે તો કે અવયવની રીતે શોધવાનો છે, બરાબર છે। હવે અવયવ જેવી કંઈક વસ્તુ આપણે નાના ધોરણમાં શીખી ગયેલા છીએ। આપણે ઉપર જે અવયવ કર્યા હતા એવું હતું કે 15 - 1 15 + 1 એટલે એ જ કઈ અવયવ હતા તો કે a - b અને a + b, તો જવાબ શું આવે તો કે a² - b², બરાબર કે a² - b² હોય તો એના અવયવ પડે છે a - b ને +b, બરાબર છે। આ ક્વેશ્ચનની અંદર આપણે જે અવયવનો ઉપયોગ કરશું એ અવયવ કયા હશે તો કે a - b², આખા કૌંસનો સ્ક્વેર આપેલો છે તો આના અવયવ કઈ રીતના પડે તો કે a² - 2ab + b²। હવે લાસ્ટમાં જે છેલ્લું પદ છે એની આગળ ફરજિયાતપણે બધીએ પ્લસની જ નિશાની આવશે। જો અહીંયા માઇનસ હોય તો 2 ની આગળ માઇનસ, જો અહીંયા પ્લસ હોય તો 2 ની આગળ પ્લસ, અહીંયા તો બધીએ ફરજિયાત પ્લસ જ આવશે, અહીંયા માઇનસ હોય કે પ્લસ, બરાબર। તો આ જે અવયવીકરણ છે કે કૌંસનો આખા કૌંસનો વર્ગ આપેલો હોય એના અવયવ પાડવાના, પહેલા પદનો વર્ગ, નિશાની હોય એ નિશાની, 2 ગુણ્યા પહેલું પદ ગુણ્યા બીજું પદ પ્લસ છેલ્લા પદનો સ્ક્વેર, આ રીતનો ઉપયોગ કરીને આપણે અહીંયા સંખ્યાના જવાબ લખવાના છે। હવે સૌથી પહેલી સંખ્યા તમને 48 આપેલી છે તો 48 ને કઈ રીતના દર્શાવેલા છે? 38 આપેલા છે તો 38 ને કઈ રીતના દર્શાવેલા છે તો કે 40 - 2, 40 - 2 નો વર્ગ, 40 એટલે a થઈ જશે અને 2 એટલે થઈ જશે b, બરાબર છે। એનો વર્ગ કરવાનો તો એના અવયવ પાડવાના, 40 નો વર્ગ માઇનસ ની નિશાની 2 ગુણ્યા 40 ગુણ્યા 2 પ્લસ છેલ્લું પદ એટલે કે 2 નો વર્ગ, 40 નો વર્ગ 1600 માઇનસ ની નિશાની 40 ગુણ્યા 2 ગુણ્યા 2 એટલે કે 40 નો 2 વખત 2 સાથે ગુણાકાર કરવાનો એટલે 2 દુ 4 અને 40 ચોક 160 પ્લસ ની નિશાની 2 નો વર્ગ 4, બરાબર છે। 1600 માંથી 160 બાદ કરે એટલે જવાબ આવ્યો 1440 + 4 એમના એમ 1440 + 4 એટલે કેટલો જવાબ આવી ગયો 1444, બરાબર છે। એટલે કે 38 નો વર્ગ કેટલો થશે 1444 થશે। હવે આપણે 43 નો વર્ગ શોધવાનો છે તો 43 નો વર્ગ આપણે પ્લસની રીતે શોધીએ કે ભાઈ 40 + 3 એટલે 43 થાય આખા કૌંસનો વર્ગ, કઈ રીતના અવયવ પડશે તો કે પહેલા પદનો વર્ગ પ્લસની નિશાની 2 ગુણ્યા પહેલું પદ ગુણ્યા બીજું પદ પ્લસ બીજા પદનો વર્ગ, 40 નો વર્ગ કેટલો થઈ જશે 1600 પ્લસ 3 દુ 6, 6 ચોક 24 અને પાછળનો 0 એટલે આખાનો ગુણાકાર કેટલો થયો 240 પ્લસ 3 નો વર્ગ 9, આખાનો સરવાળો કેટલો થઈ જશે 1849, એટલે કે 43 નો વર્ગ 1849 થાય છે। નેક્સ્ટ છે 122, 122 નો આપણે કઈ રીતના ગુણાકાર કરશું તો કે 125 - 3 આખા કૌંસનો વર્ગ, પાછા અવયવ પાડવાના એટલે પહેલા પદનો વર્ગ એટલે કે 125 નો વર્ગ માઇનસ 2 ગુણ્યા પહેલું પદ ગુણ્યા બીજું પદ પ્લસ બીજા પદનો વર્ગ, 125 નો વર્ગ કેટલો થાય તો કે 15625 માઇનસ 125 ગુણ્યા 2 ગુણ્યા 3 એટલે કેટલા થશે 750 પ્લસ 3 નો વર્ગ 9, 15625 માંથી 750 બાદ કરો એટલે કેટલો જવાબ આવે 14875 પ્લસની નિશાની 9 ના 9 એમને 14875 માં 9 પ્લસ કરો એટલે જવાબ આવી ગયો 14884 એટલે કે 122 નો વર્ગ 14884 થશે। 44માં ક્વેશ્ચનમાં તમને કીધું છે કે વર્ગ શોધવા માટેની અન્ય રીતનો ઉપયોગ કરીને જવાબ આપો। હવે આ રીત છે એ શું છે તો કે જે સંખ્યાનો એકમનો અંક 5 હોય ને એ સંખ્યાના એકમના અંકનો 5 નો ઉપયોગ કરીને બધી સંખ્યાનો વર્ગ સહેલી રીતે કેમ શોધાય એ વસ્તુ છે। તમને ગમે એટલી મોટી સંખ્યા પૂછેલી હોય 3 અંકની હોય 4 અંકની હોય
સંખ્યાનો એકમનો અંક 5 હોય તો તમારે જવાબ કઈ રીતના લઈ આવવાનો, બરાબર છે, એ વસ્તુ અહીંયા તમને શીખવાડેલી છે. સૌથી પહેલાં હું અલગ રીતે શીખવાડું કે જો ધારો કે તમને 35નો વર્ગ કરવાનો કીધો છે તો 35નો એકમનો અંક 5 છે એટલે પહેલાં 5નો વર્ગ કેટલો થાય 25, એટલે પાછળ 25 તો આવશે જ. હવે આગળનો અંક 3, 3 પછીની સંખ્યા 4, 3 ચોક 12 એટલે 35નો વર્ગ થઈ જશે 1225. તમને 25નો વર્ગ પૂછેલો છે તો છેલ્લે પાછું 5 છે એટલે 25 તો આવશે જ. 2 પછીની સંખ્યા તો કે 3, 3 દુ 6 એટલે 25નો વર્ગ થઈ જશે 625, બરાબર છે. તો આ જ ક્રિયા અહીંયા તમારે કરવાની છે. વધારાનો સ્ટેપ શું છે, અહીંયા મેં તમને એમ શીખવાડ્યું કે 2 × 3 એટલે ખાલી 6. અહીંયા તમને સ્ટેપમાં શું કીધું હોય છે તો કે 2 × 3 કરવાનું ગુણ્યા 100 કરવાના. શું કામ આવું કરવાનું, કારણ કે આ 6 શું છે 100 છે, અહીંયા 12 શું છે 100 છે, 1225 કહેવાય, 625 કહેવાય, એટલા માટે, બરાબર છે. જુઓ ઉદાહરણ આપેલું છે એમાં આપણે સમજીએ. 15નો વર્ગ કીધો છે, 15 છે એટલે છેલ્લે 25 તો આવશે જ એટલે +25 તો આવી ગયા. હવે 1 છે તો 1 ના 1, 1નો પછીનો અંક મેં તમને એવું કીધું હતું કે જે સંખ્યા આપી હોય એના પછીનો અંક કરવાનો. એના પછીનો અંક કરવા માટે શું કરવું પડે તો કે એમાં એક પ્લસ કરવા પડે. એટલે 1 + 1 જે સંખ્યા છે એની એ સંખ્યા અને એ જ સંખ્યામાં 1 પ્લસ કરો. ગુણાકારની અંદર શું કરવાનું 100 અને 25 કરી દેવાના પ્લસ. એટલે 1 × 2, બરાબર છે, 1નો અને એના પછીના અંકનો ગુણાકાર શું થઈ ગયું 100, 25 અને 2 × 1 એટલે 2, 2 × 100 એટલે 200 + 25 એટલે 225, બરાબર છે. હવે તમને અહીંયા કીધું છે 25, બરાબર છે. ડાયરેક્ટ આપણે એનો જવાબ લખી તો કઈ રીતના થાય તો કે 25નો છેલ્લેનો અંક 5 છે એટલે છેલ્લો અંક તો 25 જ આવશે. હવે 2નો આગળનો અંક શું થાય તો કે 3, 3 દુ 6 એટલે આપણો જવાબ આવી ગયો 625. પણ આ આપણે સહેલી રીતે શીખવા માટે કરી. ગણતરીમાં કઈ રીતના દર્શાવવાનું તો કે સૌથી પહેલાં 25 તો પ્લસમાં આવશે જ, બરાબર છે, એ તો ફિક્સ જ થઈ ગયા છે કારણ કે એકમનો અંક 5 આવ્યો છે એટલા માટે. હવે 2નો ગુણાકાર 2ની પછીની સંખ્યા સાથે કરવાનો, એટલે કે 2 + 1 કરો તો એના પછીની સંખ્યા આવે. તો એના પછીની સંખ્યા શું આવે તો કે 3. હવે એના પછીની જે સંખ્યા હશે એ કેમાં બોલાશે 100માં બોલાશે, 600, એટલા માટે ગુણાકારમાં શું કરવાના 100, બરાબર છે. તો આવી રીતના બધી સંખ્યાના સ્ટેપ લખવાના, બરાબર છે. 3 હોય તો 3 કૌંસમાં 3 + 1 ગુણ્યા 100 + 25, 3 કૌંસમાં 4 કારણ કે 3 + 1 એટલે 4 થાય, ગુણ્યા 100 એમને એમ + 25 એમને. જુઓ 5નો વર્ગ 25, 3 પછીની સંખ્યા 4 એટલે 12, 3 ચોક 12 એટલે જવાબ આવી ગયો 1225, બરાબર છે. તો આવી જ બધી સંખ્યાના ગુણાકાર કરીને બધીના જવાબ હું લખાવી દઉં છું. આ 2 સ્ટેપ તમારે જાતે લખવાના છે. નેક્સ્ટ છે 55. તો 55માં 5નો વર્ગ તો 25 જ આવશે, બરાબર છે. 5 પછીની સંખ્યા કઈ થઈ 6, 6 × 5 = 30. નેક્સ્ટ છે ફરી પાછું 5 એટલે 25 તો આવશે. 7 પછીની સંખ્યા કઈ આવે 8, 8 × 7 = 56, પાછું 5 એટલે 5નો વર્ગ 25. 12 પછીની સંખ્યા કઈ છે 13, તો 12નો 13 સાથે ગુણાકાર કરવાનો, કેટલો જવાબ આવશે 156. એટલે આ થઈ ગયા બધાના જવાબ. આ બધા સ્ટેપ લાઈનમાં તમારે ફરજિયાત લખવાના છે.